સાંભળતો ઘરમાં પપ્પા કવ્વાલી સાંભળતા એટલે ધીરે ધીરે ગીતોનો માહોલ હતો ઉર્દુ ગીતોનો માહોલ પછી જેમ મોટો થયો મારી ભાષા ગુજરાતી હતી ઘરના સિવાય બહાર બધી ભાષા ગુજરાતી મારી એટલે મારા કઝીને એકવાર મને ગુજરાતી કેસેટ આપી મનહર ઉદાસભાઈ મનહરભાઈની અને મેં ગુજરાતી ગઝલો સાંભળી અને મને પછી ગુજરાતી ગઝલોનો મનહદ શોખ થયો ઉર્દુનો તો પહેલાંથી હતો જ ઉર્દુ તો હું પહેલાંથી સાંભળતો રદીફ કાફિયા એ મને આત્મસાત થઈ ગયેલા પણ છંદો ઉપર મારી પકડ નહોતી છંદો વિશે કંઈ જાણકારી નહોતી અને આમ બહુ ઘણો સમય ચાલ્યો પછી જ્યારે હું સુરત આવ્યો તો મારી મુલાકાત નયનભાઈ સાથે થઈ અને નયનભાઈએ મને છંદો શીખવાડ્યા અને મોડો મોડો પણ છંદ હું શીખ્યો અને મારી ગઝલ યાત્રામાં સૌથી મોટો ફાળો રહ્યો હતો રહીશભાઈ અને વિવેકભાઈએ ચલાવેલી કાવ્ય ગોષ્ઠી એમના ઘરે એને એનો ઘણો મોટો ફાયદો સાહિત્ય સંકુલમાં જે તરહી મુશાયરો યોજાતા એમાં પણ મારો એ પણ મારા માટે એક ઉત્સાહિત કરવા માટેનું એક એ હતું લખવા માટેનું કારણ જવાબદાર હતું કે ભાઈ એક તરહી લખવી છે એટલે લખતો થયો હું અને આ રીતે હું ગુજરાતી તરફ વળ્યો થોડું થોડું ઉર્દું પણ લખું છું અને આજે અહીં ધ ઇન્ડિયન ફનકાર શો એમણે મને બોલાવ્યો આ રીતે નવા માણસોને એન્કરેજ કરે છે પ્રોત્સાહિત કરે છે તો એમનો પણ આભાર અને બસ એને આગળ તો શું કહું હવે આ જ મારી કેફિયત છે હવે હું રજૂ કરું છું એક મુક્તકથી આપણે શરૂઆત કરીએ તો પહેલું મુક્તક છે મારું માની ન શકો એવી કહાણી છું હું માની ન શકો એવી કહાણી છું હું દેખાવે અગન સ્પર્શો તો પાણી છું હું દેખાવે અગન સ્પર્શો તો પાણી છું હું ને સમજાઈ શકું છું જો સાંભળો દિલથી સમજાઈ શકું છું જો સાંભળો દિલથી ચીસોના નગરમાં સૌમ્યવાણી છું હું ચીસોના નગરમાં સૌમ્યવાણી છું હું અને બીજું એક મુક્તક કે છૂટે કલમ કદીના તો હું નભી જવાનો છૂટે છૂટે કલમ કદી ના તો હું નભી જવાનો આભાસી ઝાંઝવાને સાચે જ પી જવાનો આભાસી ઝાંઝવાને સાચે જ પી જવાનો ને તુકબંધી છું ન આયત ન શ્લોક ન રૂચા છું તુકબંધી છું ન આયત ન શ્લોક ન રૂચા છું બસ ગણગણો તમે ને હું આવડી જવાનો હવે એક ગઝલ રજૂ કરું છું के सालू मन लोभाए तो कहवाई नहीं सालू मन लोभाए तो कहवाई नहीं ने तारूँ थी जाए तो कहवाई नहीं ने झील जो सर्जाय तो कहवाई नहीं झील जो सर्जाय तो कहवाई नहीं ने आँख थी ए छलकाए तो कहवाई नहीं आँख थी ए छलकाए तो कहवाई नहीं ने तैक करी ज्या सीमा नक्की बधी ત્યાં જ્યાં કરી છે સીમા નક્કી બધી ત્યાં જ તું અટવાય તો કહેવાય નહીં ત્યાં જ તું અટવાય તો કહેવાય નહીં ને ચો તરફથી લાગણીના ધોધમાં ચો તરફથી ચો તરફથી લાગણીના ધોધમાં શ્વાસ આ રૂંધાય તો કહેવાય નહીં શ્વાસ આ રૂંધાય તો કહેવાય નહીં ને એક શેર છે કે રાહતો અર્પી જે ફૂલો એ સદા રાહતો अर्पी जे फूलो सदा शूल थई भोकाय तो कहवाय नहीं शूल थई भोकाय तो कहवाय नहीं ने दर्द साथे छे घरोबो आपो दर्द दर्द साथे छे घरोबो आपो जो खुशी अचकाय तो कहवाय नहीं जो खुशी अचकाय तो कहवाय नहीं ने रात आखी जागू ने पो फाटता रात રાત આખી જાગું ને પો ફાટતા આંખ આ મીચાય તો કહેવાય નહીં ને ઝીલ જો સર્જાય તો કહેવાય નહીં ને આંખથી છલકાય તો કહેવાય નહીં હવે એક બીજી નાની બહેરની રચના છે કે શબ્દ કેવળ નથી ખુમારી છે શબ્દ શબ્દ કેવળ નથી ખુમારી છે જાત કાગળ ઉપર ઉતારી છે જાત કાગળ ઉપર ઉતારી છે ને વેદનાને મેં માત્ર ધારી છે વેદનાને વેદનાને મેં માત્ર ધારી છે રાત તારા વિના વિચારી છે રાત તારા વિના વિચારી છે ને જે હતી શંકા જે જે હતી શંકા જે હતી શંકા એ નિવારી છે આંખ પહેલાં નજર સુધારી છે આંખ પહેલાં નજર સુધારી છે ને તૃપ્તિ મનમાં કદી કદી ઝબકી તૃપ્તિ મનમાં કદી કદી ઝબકી જંખના દિલમાં એક ધારી છે જંખના દિલમાં એક ધારી છે ને પોત પોતાની રીતે સૌ માંગે પોત પોતાની રીતે સૌ માંગે જાત માણસની તો ભિખારી છે જાત માણસની તો ભિખારી છે ને હોય હિંમત તો બળવો કર આસિર હોય હિંમત તો બળવો કર આસિર બાકી સંજોગે સૌ પૂજારી છે बाकी संजोगे सब पुजारी छे ने शब्द केवल नहीं खुमा छे ने जात कागड़ उतारी छे हवे एक उर्दू गज़ल रजू करूँ जो अभी हादसों के सफ़र में हूँ कोई हादसा तो नया न हो अभी हादसों के सफर में हूँ कोई हादसा तो नया न हो मैं कहाँ कहाँ से गुजर गया किसी और को ये पता न हो मैं कहाँ कहाँ से गुज़र गया किसी और को ये पता न हो कभी हादिसों से बचा नहीं कोई सदमा दिल पे लिया नहीं कभी हादसों से बचा नहीं कोई सदमा दिल पे लिया नहीं हाँ मैं बारहा झुका भी सही हाँ हाँ मैं बार हाँ झुका भी सही ये दुआ कि ज़र्फ़ बिका न हो ये दुआ कि ज़र्फ़ बिका न हो और तेरी हर सिफत ही उरूज है तेरी हर सिफत ही उरूज है मैं तो आद तन ही जवाल हूँ तेरी हर सिफत ही उरूज है मैं तो आद तन ही जवाल हूँ मैं ज़रा ज़रा जो बुझा रहूँ मैं ज़रा जरा जो बुझा रहूँ मेरे हाल पर तू खफा न हो मैं ज़रा ज़रा जो बुझा रहूँ मेरे हाल पर तू खफा न हो और है करीब जब से रकीब तो हुआ उनका हाल अजीब है है करीब जब से रकीब तो हुआ उनका हाल अजीब है वो यूँ मांगते हैं दुआएं भी वो यूँ मांगते हैं दुआएं भी मेरा तो कि मेरा तो कोई खुदा न हो कि मेरा तो कोई खुदा न हो इसी एहतियात में मैं रहा इसी इसी एहतियात में मैं रहा रहूं उसके साथ सदा यहाँ इसी एहतियात में मैं रहा रहूं उसके साथ सदा यहाँ वो मेरी वफाओं को जान ले मेरी दीवानगी का पता ना हो अभी हादसों के सफ़र में हूँ कोई हादसा तो नया ना हो और मित्रों अगर आपको मेरी गजल गज़लें गुजराती गजलें पसंद आई हो तो प्लीज़ इस चैनल को सब्सक्राइब करें